સ્વામી હરિપ્રસાદ ચોકસી હતા અને એમને પણ યોગીજી મહારાજની દિવ્યતાનો અનુભવ થયેલો. એ કયો પ્રસંગ હતો એ આપને યાદ છે? હા, પણ હું એઝ ઇટ ઇઝ જે પ્રસંગ બન્યો છે ને એ રીતે તમને વાત કરીશ. આપણે મુંબઈની અંદર હરિપ્રસાદભાઈ ચોકસી એ પોતે ગવર્મેન્ટ અને સરકારી વકીલ હતા. એમાં જ્યારે યોગીજી મહારાજ પોતે 70ની સાલમાં શાહીબાગ મંદિરની અંદર સ્ટેજ ઉપર યોગી બાબા બિરાજમાન હતા અને સામે બધા હરિભક્તો હતા. એમાં હરિપ્રસાદભાઈ પણ પોતે ત્યાં આગળ બેઠેલા. અને એ વખતે બધી લંડનની વાત થઈ કે લંડનમાં કેવી રીતે આપણને મંદિર મળ્યું, કેવી રીતે આપણે ધામધૂમથી પ્રતિષ્ઠા કરી અને લંડનની અંદર ચર્ચમાં આપણું સ્વામિનારાયણ મંદિર થયું. ત્યારે બધું એટલા બધા ભાવથી વિભોર થઈ ગયા કે ન પૂછો વાત. ત્યાર પછી યોગી બાબા સભા પૂરી થઈ એટલે સ્ટેજ ઉપરથી ઉતરી અને સામે પોતાનો ઉતારો હતો અને ત્યાં જઈ રહ્યા હતા. તો ચોકસી સાહેબ પણ પાછળ ઓરડામાં ગયા અને પછી અંદર જ્યારે યોગી બાબા પધાર્યા ઓરડામાં ત્યારે ચોકસી સાહેબ એકદમ પોતે યોગી બાપાની સામે આવી ગયા અને યોગી બાબાના બંને હાથ બાવડા એમને પકડી લીધા. અમે લોકો ત્યાં બાજુમાં જ ઊભા હતા. આખું દ્રશ્ય પ્રત્યક્ષ એ જોયેલું. એ બધે ખૂબ ભાવમાં આવી ગયા કે તમે કોણ છો. એકદમ બોલવા લાગ્યા કે તમે કોણ છો. એટલે એકદમ ભાવમાં આવી ગયા. ત્યારે બાપાએ પછી એટલું જ કહ્યું કે મહારાજની શક્તિ કામ કરે છે. મહારાજ પોતે સધામ પધાર્યા, કંઈ ખાલી પડ્યું નથી, પોતાના સંત મુકતા ગયા. મૂળાક્ષર મહારાજે અખંડ ધારી રહ્યા છે. બ્રહ્માક્ષર ગુરુદ્વારા ભગવાન પ્રકટ સદા. પ્રગટ હોય ને વાત જુદી. સંત દ્વારા પ્રગટ છે એટલે શ્રીજી મહારાજ જ, જરાય ઓછું નહીં. સહિત સકલેશ્વર્ય પરમાનંદ મરપયન. એમાં તો સાક્ષાત સાંગો પાંગ નખથી શિખા પર્યંત રૂવાડે તો રહ્યું છું સંતે સ્વયં હરી. અખિલ BAPS પરિવારના દિવ્ય આશ્રિતો પ્રતિ સાધુ કેશવજી દાસના ઘણા જ હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. મેં આજે આપ સૌને સંભાળીને પ્રમુખ સ્વામી મહારાજને પ્રાર્થના કરી છે કે હે પ્રમુખ સ્વામી મહારાજ, વધાર તો નહીં પણ 108 વર્ષ તો આપ પ્રોમિસ આપો. જો અમે તમારો મહિમા નહીં પ્રવર્તાવીએ તો તમારા શિષ્ય નહીં કહેવાઈએ. યોગી બાપાએ કહ્યું કે શાનદાર ઉજવણી, એટલે એમાં કંઈ પાછું પડવાનું જ નથી. આ બધું જે આપણે કરીએ છીએ બધું બરાબર છે. સ્વામી ના પાડે તો એક કરવાની છે. બસ શતાબ્દી ના ભૂતો ન ભવિષ્યથી
કરવી છે. અને એમનો શતાબ્દી મહોત્સવ ખૂબ ધામધૂમથી ક્યારેય પણ આ વિશ્વમાં ન ઉજવાયો હોય એવા અત્યંત ભવ્યતાથી દિવ્યતાથી એ ઉત્સવ આપણે બધા માણીએ. તો આ પ્રસંગે આપણે હવેથી પ્રમુખ સ્વામી મહારાજ જન્મ જયંતિ શતાબ્દી મહોત્સવની જય હંમેશા બોલાવીશું. આપણે અત્યારે પણ ખૂબ ઉત્સાહથી ઉદ્ઘોષ કરીએ, પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની. આ જય આજે પણ આપણને બધાને યાદ છે. 5 વર્ષ સુધી ઉજવાયેલા પ્રમુખ સ્વામી મહારાજના જન્મ જયંતિ મહોત્સવો અને અંતે ઉજવાયેલો એમનો શતાબ્દી મહોત્સવ. આજે પણ આપણને બધાને યાદ છે કે એ વખતે આપણા બધાના મનમાં ઉત્સાહ હતો કે બાપાનો શતાબ્દી મહોત્સવ ભવ્યતા અને દિવ્યતાથી ઉજવવો છે, ન ભૂતો ન ભવિષ્યથી ઉજવવો છે. આપણા આ ઉત્સાહને પહેલી બ્રેક મારી કોરોનાએ. મહામારીને લીધે લગભગ 1-1.5 વર્ષ સુધી તો કાંઈ જ કામ થઈ શક્યું નહીં. મહોત્સવની તૈયારી તો શરૂ થઈ ગઈ, પણ બધાના જીવ અદ્ધર હતા. કારણ કે સમયની તો કટોકટી હતી જ, અને સાથે સાથે જમીન સંપાદનમાં પ્રશ્નો ઊભા થાય, પરમિશનોની પડોજણ ઊભી થાય. ત્યારે વચમાં પછી મહંત મહારાજ પધરામણીમાં આવ્યા ત્યાં નગરમાં, બાપાની જગ્યા બતાડી, બાપા આમાં તમે દ્રષ્ટિ કરો, આ જમીનનું નહીં પતે ને તો તમને હેરાન થઈ જશો. આપણે માંડ જમીનનું લેવલ કરવાનું પ્લાનિંગ કરીને બધું કામ શરૂ કર્યું હોય. અને એક વરસાદ પડે બધું પ્લાનિંગ ધોવાઈ જાય. આ તો બધા ખેતરો હતા, એટલે ખેતરોમાં કેવું હતું કે રસ્તા કે ના મળે, માટી બધી એટલે કિચડ પુષ્કળ, પણ કોઈ પણ ગાડી પણ ચાલી ના શકે, સ્લીપ થઈ જાય. અને પછી સપ્ટેમ્બરની 13 તારીખે એ દિવસે સ્વામી બાપાનો તારીખ પ્રમાણે જન્મદિવસ હતો. તો સ્વામી બાપા 1:50 વાગે જાગ્યા અને સ્વામી બાપાએ કહ્યું કે વરસાદ બતાવો, એટલે કે ફોનમાં કેવું વેધર છે એ મને બતાવો, જોવું છે. કેમ કે સ્વામી બાપાએ હિયરિંગ એડ્સ પહેર્યા નહોતા, તો પણ સ્વામી બાપાને વરસાદના અવાજ સંભળાતા હતા, થંડર સ્ટોર્મ્સ. એટલે સ્વામી કે આ ધડાધડ થાય છે. એટલે સતત સ્વામીના મનમાં એ આ નગરના વિચારો ચાલુ રહેતા. આ બધું પાણી છે ને, બધું પાણી જ છે નકરું બધું, આડું બી ગયું બધું, પેલું વેલ્ડિંગ વાળાનું આ બધું લેન્ડસ્કેપનું કામ. અને એટલો બધો વરસાદ પડ્યો એને બધા મંડપ કરેલા વાંસના, એમ લબડાઈને નાખેલું અને બધું પડ્યું ધડાક કરતું. પેવર બ્લોકની એકાદ બેચ સમયસર આવી ગઈ હોય, લાગે કે હવે બધું ટાઈમે થશે, પણ એટલી બધી ગરમી પડે તો પેવર બ્લોક પાથરવાનું કામ ડીલે થઈ જાય. નગરમાં બ્લોક્સ પાથરવાના હતા તો બધા મૂંઝાઈ ગયેલા, કારણ કે આટલા બધા બ્લોક્સ એક તો બનવામાં બહુ વાર લાગી. એ બ્લોક થઈ ગયા પછી પણ પાથરીશું કેવી રીતે? એક તો આપણી પાસે સમય ઓછો હતો અને ઓછા સમયમાં આપણે આ બધી જ વસ્તુઓ એ ભેગી કરવાની હતી. હવે ખીલ્લી જેટલી નાની વસ્તુ આમાં તો 12.5 ટન વપરાવાની છે. 7 કિલોમીટર પાણીની પાઇપલાઇન જોઈશે. એટલે અમે બધા વિચાર કરવા માંડે કે 7 કિલોમીટર પાણીની પાઇપલાઇન આપણને કોણ આપે સેવામાં, આટલી બધી પાઇપ. તો એક વિભાગવાળાએ કે અમને 20 લીટર પરફ્યુમ જોઈએ. 20 લીટર પરફ્યુમ કોને કન્વિન્સ કરવા, કેવી રીતે કાઢવું? શૂટિંગની પૂર્વ તૈયારી કરીને આખી ટીમ આમ શૂટિંગના સ્થળે પહોંચી ગઈ હોય અને એવા વાદળા છવાઈ જાય, બધાને લાગે કે હવે 2 દિવસ કામ અટકી જશે, કશું જ શૂટિંગ નહીં થઈ શકે. ક્યારેક કમ્પ્યુટરની એરર આવે તો ક્યારેક નકશા વાંચવામાં કોઈનાથી ભૂલ થાય અને ચણેલી પાળીઓ તોડીને ફરીથી કરવી પડે. પાર્કિંગનું આયોજન ઓન પેપર થઈ ગયું, મહોત્સવના દરવાજા કઈ જગ્યાએ મૂકવા એ બધું ઓન પેપર ઉપર ગોઠવાઈ ગયું. છતાં પણ બધાના મનમાં એક ટેન્શન રહે કે જો ટાઉન પ્લાનિંગ થશે અને ટાઉન પ્લાનિંગના રોડ આ નકશામાં ક્યાંક આડા આવશે તો આપણે બધું આયોજન ફેરવવું પડશે. એટલે એક બહુ મોટી ચેલેન્જ હતી કે વિપુલ પ્રમાણની અંદર સંશોધકોની આવશ્યકતા ઊભી થાય. એટલે ડાઉટ એક રહેતો હતો કે આટલી મોટી સંખ્યાની અંદર સંશોધકો મળશે કેવી રીતે. તો જ્યારે આગલો દિવસ હોય ત્યારે જે ડિમાન્ડ હોય ને એના કરતાં 50% સ્વયંસેવકો જ આવ્યા હોય. એટલે આનંદ સ્વામી લખે
કે હવે તો સિલકમાં મહારાજ સ્વામી છે, બહુ ઓછા સ્વયંસેવકો આવ્યા છે, આવતીકાલે શું થશે. એટલે ગ્લો ગાર્ડનના કામમાં તો ખાસ તો આપણા માટે આખું કામ નવું હતું. પહેલાં તો ડ્રોઈંગ સમજવાનું, પછી એને વાળવાનું, પછી એ પ્રમાણે વેલ્ડિંગ કરવું. 15 દિવસે સ્ટાફ બદલાઈ જાય, એ શીખતા 2 દિવસ થાય. ઘણી વખત એવા સાધન ના હોય, કામ કરવાનું થાય તો અનસ્કિલ વર્કર, વધારે બધું અનસ્કિલ, જેને ત્યારે આવું કામ કર્યું જ ના હોય. આ બધા વિઘ્નોના વાવડ અંતે તો મહંત સ્વામી મહારાજને જ મળે. સપ્ટેમ્બર 2022માં આ બધી જ પરિસ્થિતિનો ચિતાર મેળવ્યા પછી મહંત સ્વામી મહારાજે મહોત્સવ સમિતિના વડીલ સંતો પર એક પત્ર લખ્યો. અહીંથી ને વાંચન. આશીર્વાદ. સ્વામી શ્રીજી પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી. આણંદ 12/9/2022 સોમવાર. સ્વામી બાપાના લાડીલા નિખિલેશ સ્વામી, નારાયણ મુનિ, જ્ઞાનેશ્વર સ્વામી અને ઉત્સવ સમિતિ પ્રતિ સાધુ કેશવજી દાસના ઘણા હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. અત્યારે શતાબ્દી સેવામાં બધાનો ખૂબ ઉત્સાહ દેખાય છે. સ્વયંસેવકો પણ આવી ગયા છે. વરસાદ ખૂબ પડે છે, મન ફાવે તેમ. નગરમાં પાણી ભરાયું છે. તે પણ વરસાદનું. બધે કાદવ કીચડ જ નજરે પડે છે. નર્સરીનો મંડપ તૂટી ગયો છે. તમોને તો મૂર્તિમાન છે. આવા વિઘ્નો દરેક સમયમાં આવ્યા છે, પણ આ વખતે વિશેષ વિઘ્નો આવ્યા છે. બધાને ચિંતા છે. મહારાજ સ્વામી આપણી કસોટી કરે છે, જેથી વધારે બળિયા થવાય. આમ ચિંતા થતી હતી તમને ક્યારે કે આ વિભાગમાં શું થશે? અથવા જ્યારે આમ સમાચાર મળતા હતા કે ત્યાં ગરમી બહુ પડે છે, વરસાદ બહુ પડે છે, તો એવા સમયે આપણે ક્યારે ચિંતા થતી હતી ક્યારે કે શું થશે? ભગવાન કરે છે, કરતા હરતા બધું ભગવાન જ કરે છે. તમને દેખે બગાડે છે પણ ભગવાન ખૂબ વરસાદ ના પડવાનું પડે, ભગવાન જ કરે છે. કેમ કરે છે એ ભગવાનને હોત. પરીક્ષા લેવાની હોય, આપણને ઘડતર કરવાનું હોય, એ બધું એમાં આવી જાય. હું પણ રોજ રાત્રે માળા કરું છું. સવારે પૂજામાં પ્રાર્થના કરું છું. એ સ્વામીએ પત્રમાં લખ્યું કે હું રોજ રાત્રે માળા કરું છું. તો સ્વામી રોજ રાત્રે જાગતા, અને રાત્રે લઘુ કરવા માટે તો સ્વામી રોજ જાગતા જ હોય છે, પણ માળા ના ફેરવે. પણ આ રીતે ત્યાં આપત્તિ આવી હતી નગરમાં, અને વરસાદ ને બધું પડતું હતું અને વિઘ્નો ને બધા હતા, એટલે સ્વામી બાપા આ રીતે વિશેષ સમય કાઢીને, એમનો પોતાનો ઊંઘનો સમય કાઢીને આ રીતે સ્વામી બાપા માળા કરતા અને પ્રાર્થના કરતા. એટલે એક તો અડધી રાત્રે જાગ્યા હોય, એટલે માણસ કેટલો ઊંઘમાં હોય. પણ એવા સમયે સ્વામી, આપણે તો ઈચ્છા કરીએ કે સ્વામી ન કરે, પણ સ્વામી સામેથી યાદ કરે કે માળા કરવાની છે. પછી આપણે કહીએ કે આમ શાંતિથી બેસી શકીએ, એટલે એક સારો સોફો હતો, તો અમે કહીએ કે સ્વામી એ સોફા પર બેસો, જેથી આપને શું ટેકો પણ મળે માથાનો. પણ સ્વામી કે ના, આપણે ખુરશીમાં જ બેસવું છે. ઓમ સ્વામિનારાયણાય નમઃ. ચેર વધારે પસંદ કરે, જેથી એકાગ્ર રહેવાય અને ઊંઘ ના આવે. આમ તો સ્વામી બાપાને ઊંઘ ના જ આવે, પણ આવો ખટકો રાખે એમ માળા કરવામાં. અને સ્વામી બાપાની માળા કરવાની જે રીત છે, એ આમ ફટાફટ માળા કરી લેવી એવું નહીં. એકદમ એક એક મણકો એ સ્વામી બાપા આમ ફેરવે અને માળા કરે, અને આંખો બંધ કરી અને એકદમ આમ એકાગ્ર ચિત્તે, એ તો આપને સ્પષ્ટ દેખાય.
આમ ઓતપ્રોત થઈ ગયા હોય ને પ્રાર્થનામાં, માળામાં, એ રીતે સ્વામી બાપા માળા ફેરવે. આમાં તો શું, સ્વામી તો 45 મિનિટ સુધી ચલાવે માળા. બાકી મોટા ભાગે તો આપણે જવું પડે, કેમ કે સ્વામી તો એટલા લીન હોય ને કે સ્વામી તો માળા કર્યા જ કરે. તો પછી આપણે જઈએ, 15 મિનિટ થાય એટલે કે પૂરું થઈ ગયું, એટલે પછી સ્વામી બાપા માળા આપી દે. સ્વામિનારાયણાય નમઃ. એ જે એક્સ્ટ્રીમ ટાઈમ હતા જેમાં આપણે ઊંઘ જ આવે, એ સમયે સ્વામી બાપાએ માળા ફેરવી, તો એનો થોડે નોંધ કરેલી. તો એ સપ્ટેમ્બર 19 તારીખ એ સ્વામી બાપાનો જન્મદિવસ હતો તિથિ પ્રમાણે. તો એ દિવસે પણ સ્વામી બાપા રાત્રે 1:55, પોતાના જન્મદિવસે તો આમ આરામ લેવાનો વિચાર હોય, પણ એ વખતે પણ સ્વામી બાપાને નગરની ચિંતા કે નગરમાં બધું નિર્વિઘ્ન રીતે થવું જોઈએ. તો 1:55 વાગે સ્વામી બાપા માળા કરવા બેઠા હતા અને 16 મિનિટ સુધી માળા કરી. અને આખા સપ્ટેમ્બર મહિનાની જો માળા આપણે ગણીએ કે કેટલા કલાક સ્વામીએ માળા ફેરવી, તો 7 કલાક ને 44 મિનિટ એટલો બધો સમય એ સ્વામી બાપાએ માળા ફેરવેલી. આપને આવું કષ્ટ પડે, સમયનો એ રીતે જાગવું પડે, તો આપને આવું કષ્ટ વેઠવાનો વિચાર કેમ રહે છે? ઓમ સ્વામિનારાયણાય નમઃ. નગરમાં સ્વયંસેવકોના ઢગલા થશે. સેવાનું કાર્ય જોત જોતામાં પૂરું થઈ જશે. તો આ પ્રસંગે જોઈએ છે આપણે કે કેવળ બાપાની આમ આશીર્વાદ અને એમની પ્રેરણા. પહેલાં મને એવું થતું કે આ ભાઈ બોલતા નથી, બે શબ્દ બોલે છે, હા હા કરે છે. પછી આ બધા વિડીયો મેં જોઈ ને બધા વિભાગોની, રસોડોની બધા, બાપા તો પૂરા ઇન્વોલ્વ હતા એમાં. અમને ખબર કે અમે જ બધું વહીવટ કરીએ છીએ એવું લાગતું હતું, પણ એમણે બધાને પૂછવું હોય પાછું ફોનમાં. આ પ્રેમવતીવાળાની ધમાલ થતી હતી, પ્રેમવતીની બધી બધા ટેન્શનમાં આવી ગયા હતા. તેને ફોન કર્યો હોય, લેન્ડસ્કેપને ફોન કર્યો હોય, બધા જ બાપા કોન્ટેક્ટમાં હતા. અને આમ બાપા જુઓ તો ખરેખર આમ ત્યાં આગળ આપણાને બધી જગ્યાએ હોય જ એ લાગે. એટલે આશ્ચર્યની વાત કે 7 કિલોમીટરનો પણ આપણને પ્રશ્ન હતો, પણ આખા સમયમાં 77 કિલોમીટર પાણીની પાઇપલાઇન વપરાઈને બધી સેવામાં આવી. અને ફોન પર જ 20 લીટરની વાત હતી ને 40 લીટર પરફ્યુમની વ્યવસ્થા થઈ ગઈ. ઉત્સવ હજી પૂરો થયો નથી, વચ્ચે ફોન આવ્યો, સ્વામીજી બધું વપરાઈ ગયું તો બીજું મોકલું. ધારો કે 12 તારીખે સ્વયંસેવકોને 15 તારીખે બોલાવવાના હોય, તો 12મી તારીખ સુધી સ્વયંસેવકો 3000 કે 3500ની જગ્યાએ ખાલી 1500 જ હોય. અને ખબર નહીં 4-5 દિવસની અંદર સીધા 3500 સ્વયંસેવકો થઈ જાય. વળી જે સ્વયંસેવકો આવ્યા હોય એને એ પ્રકારની પ્રેરણા મળે કે ચાલો 15 દિવસ જગ્યાએ આપણે બીજા 15 દિવસ છે ખેંચી કાઢીએ. શનિ રવિની અંદર તો મેક્સિમમ એક વખત તો 2400 સ્વયંસેવકો વન ડે જેટલા થયા હતા. પેલા અમને પણ આમ મૂંઝવણ થઈ જાય કે અમને કયા વિભાગની અંદર મૂકવા. એક તબક્કાની અંદર કામ કરવાની, સેવા કરવાની, નોંધણી કરાવવાની, એ બધી જે પ્રેરણા મળી હોય ને, તો કેવળ મહંત સાહેબ મહારાજના પ્રેરણા વચન અને આશીર્વાદથી એમનું ઐશ્વર્ય જ. બાપાએ એવી પ્રેરણા કરી અને બધા ઓલા ફરમા બનાવ્યા, એનાથી ફૂલના આકારને બધું સ્પષ્ટ થવા માંડ્યું. આખું ગ્લો ગાર્ડન છે ને બાપાનો પ્રવેશ જ છે. આજે હરિભક્તો છે, એટલા વેલ્ડર મળવા, મશીનો મળવા, આ જગ્યા મળવી, એ સાધનો મળી રહેવા, એવા સુજાળ હરિભક્તો મળી રહેવા, બાપાનો પ્રવેશ વગર થાય નહીં. એટલે સ્વામીના પ્રવેશથી જ એ થતું એવું તો દરેક બાબતમાં, તો એક બાબત કહીએ, પણ દરેક નાની મોટી બાબતમાં એ આપણને અનુભવ થયા જ કરતું. બાપાનો સમયો છે એટલે ગમે તેટલા વિઘ્નો આવે પણ ઉત્સવ સર્વોપરી જ થવાનો છે. આ બધું મને નજરે દેખાય છે. એક કામ તો મને લાગે છે પૂરું 15-20% 30% થયું હશે. બધું હજી કામ ચાલતું હતું. બાપા કે મને આખું આ નગર સર્વોપરી નગરનું જોઉં છું, ત્યારે પછી આપણે વિશ્વાસ થયો કે આપણા ગુરુને દેખાતું તો આપણે શું ચિંતા કરવાની પછી હવે. ભવ્ય અને દિવ્ય સમયો થાય, જય જયકાર થઈ જશે. મારા વતી બધાને જય શ્રી સ્વામિનારાયણ કહેશો. આવી તો ઘણી બધી ચેલેન્જીસ સમયના દરેક વિભાગોની સામે આવી.
આ બધી વાતો સાંભળીને ભલભલાની શક્તિ ખૂટી જાય. પણ મહંત સ્વામી મહારાજને ભગવાનની શક્તિ પર વિશ્વાસ હતો. એટલે જ મહંત સ્વામી મહારાજ અવારનવાર બોલતા કે મને દેખાય છે, ભગવાન કામ પૂરું કરશે, આ ભગવાનનું કામ છે, ભગવાનની પ્રેરણાથી બધું થઈ જશે. અને મહંત સ્વામી મહારાજના આ શબ્દો સાંભળીને આપણને બધાને પણ ઉત્સાહ આવી જતો. આપણી બધી ચિંતા દૂર થઈ જતી અને આપણે બમણા વેગથી કામ કરવા માંડી પડતા. 80,000 સ્વયંસેવકો અને સેંકડો સંતો આ કાર્યમાં મંડી પડ્યા અને ધીરે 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 મહોત્સવનો સમય નજીક આવવા લાગ્યો. નગર ઊભું થવા લાગ્યું. ચેલેન્જીસ, મહંત સ્વામીના આશીર્વાદ અને એમાં નગર બનવા લાગ્યું. દિવસ બાકી હતા, શોઝની કાર્યવાહીમાં બધા ગૂંથાયેલા હતા, ત્યારે પણ આ જ અનુભવ. વિઘ્નો આવે અને બ્રહ્મનો પ્રવેશ થાય. પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની અંદર જે લાઇટ એન્ડ સાઉન્ડ શો થયો, એમાં આપણે બહુ જ મોટી સ્ક્રીન વાપરવાના હતા. એટલે 10K રિઝોલ્યુશનમાં આખી વિડીયો બનાવવાની થાય. હવે અત્યાર સુધી જેટલા યુવકો હતા, સંતો હતા, કોઈએ 10K રિઝોલ્યુશનમાં કામ કર્યું નહોતું, એટલે કોઈને એનો અનુભવ નહીં. ઉપરથી આપણી પાસે જે કોમ્પ્યુટર્સ હતા એ પણ કંઈ એટલા બધા 10K રિઝોલ્યુશન હેન્ડલ કરી શકે એવા કોમ્પ્યુટર્સ નહીં. એમાં 11મી ડિસેમ્બર આવી ગઈ. ઉત્સવ શરૂ થવાનો હતો 15મી ડિસેમ્બરે. હવે 11મી ડિસેમ્બરે પરિસ્થિતિ કેવી હતી કે લાઇટ એન્ડ સાઉન્ડ શોના કુલ 7 ભાગ હતા વિઝ્યુઅલની રીતે. એ 7 ભાગમાંથી એક ભાગને રેન્ડર કરવામાં 28 કલાક બતાવે, 30 કલાક બતાવે, 33 કલાક બતાવે. એમાં ઉપરથી નિખિલેશ સ્વામીનો ફોન આવ્યો કે ભાઈ અત્યારે પરિસ્થિતિ એવી છે કે 13 તારીખે આપણે બધા સ્વયંસેવકોને આપણે આ બધું બતાવવું છે, એટલે 13 તારીખ સુધીમાં તૈયાર કરજો. હવે 15 તારીખ સુધી તૈયાર કરવામાં પ્રશ્ન હતો, તો 13 ડિસેમ્બર સુધીમાં બધું તૈયાર કેવી રીતે થાય? પણ આ બધા પ્રશ્નો હતા. એટલે જ્યારે બાપા સાથે ફોન ઉપર વાત થઈ ત્યારે મહંત સ્વામી મહારાજે ફોનમાં આશીર્વાદ આપતા બોલ્યા હતા, જય સ્વામિનારાયણ સ્વામી. અત્યારે સ્વામી લાઇટ એન્ડ સાઉન્ડ શોની છેલ્લી તૈયારીઓ ચાલી રહી છે અને સ્વામી સમયની અત્યંત કટોકટી છે. તો બાપા આપ ખાસ ભળો તો જ આ પૂરું થાય એવું છે. તો મોહે તો તું પ્રભુ એક આધારા જેવું છે. તો બાપા ખાસ આપ આ સમય ભળીને સમયસર આ બધું પૂરું થઈ જાય અને સારામાં સારી રીતે પૂરું થાય, જેથી બાપાનો ખાસ મહિમા બધા સમજે એ રીતનું તૈયાર થાય, એ અમારી સ્વામી પ્રાર્થના છે. સારામાં સારું અને સમયસર અને બધાને સમાસ થશે, મહિમા સમજાશે સ્વામી બાપાનો. ત્યારે મહંત સ્વામી મહારાજે ફોનમાં આશીર્વાદ આપતા બોલ્યા હતા કે સારું થશે, સમયસર થશે, બધાને સમાસ થશે અને પ્રમુખ સ્વામી મહારાજનો મહિમા બધાને સમજાશે. તો જ્યારે બધું સાકાર થયું 15 તારીખે જ્યારે લાઇટ એન્ડ સાઉન્ડ શો પહેલીવાર પ્લે થયો અને બધાએ જોયું, ત્યારે બધાને આશ્ચર્ય થયું. કારણ કે રેન્ડરિંગમાં જે પ્રશ્ન થતા હતા 28 કલાક કે 30 કલાક 33 કલાક બતાવતા હતું, એ બધું 3 કલાકમાં રેન્ડર થવા માંડ્યું. હવે આ વસ્તુ અશક્ય છે. કોમ્પ્યુટર સાથે આપણે કામ કર્યું હોય એટલે આપણને ખ્યાલ હોય 33 કલાકની વસ્તુ 3 જ કલાકમાં કેવી રીતે થાય. જે મહંત સ્વામી મહારાજે કીધું હતું ને કે બધાને સમાસ થશે અને બધાને મહંત પ્રમુખ સ્વામી મહારાજનો મહિમા સમજાશે, એ ખરેખર બધાને અનુભવાયું કે મહંત સ્વામી મહારાજના એ શબ્દો સાચા પડ્યા અને એ પણ કેવળ અને કેવળ એમની જ શક્તિથી, એમના જ પ્રવેશથી. બાકી આ બધું સાકાર થવું અસંભવ હતું, એના તો અમે પોતે જ સાક્ષી રહી ચૂક્યા હતા.
અશક્યને શક્ય બનાવતા આવા અનુભવો ક્ષણે ક્ષણે આપણને સૌને આ પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવમાં થયા છે. કારણ કે જ્યાં ભગવાનની શક્તિનો ધોધ વહેતો હોય ત્યાં ઐશ્વર્યના છાંટણા દરેક ઉપર ઉડે. અને આવો જ એક અનુભવ સમયાના 4-5 દિવસ બાકી હતા ત્યારે બધાને થયો. એ વખતે એવી પરિસ્થિતિ સર્જાઈ હતી, બધાને અશક્ય લાગતું હતું કે આપણે 4-5 દિવસ પછી સમયો ચાલુ કરી શકીશું, સમયો પાછો ઠેલવો પડે એવા વિચારો બધાને આવી ગયા હતા. આ અશક્ય કાર્ય પણ શક્ય બન્યું અને બધાને દિવ્યતાનો અનુભવ ફરીથી એકવાર થયો. પ્રમુખ સ્વામી મહારાજના શતાબ્દી મહોત્સવમાં પહેલી વાર એવું બનતું હતું કે 1 મહિના દરમિયાન આપણે 6.25 લાખ કરતાં વધારે હરિભક્તો અને સ્વયંસેવકોને ઉતારા આપવાના હતા. અને આ બધા જ ઉતારા તૈયાર ફ્લેટ્સમાં આપવાના હતા. એટલે એ ક્યારે શક્ય બને? તો એક તો એના માટે નવા ફ્લેટ્સ જોઈએ, એટલે નવી સ્કીમો જે તૈયાર થઈ હોય એ આપણે લેવી પડે. બીજું કે એ સ્કીમોનું કામ બહુ વહેલું પૂરું થઈ જાય તોય ના ચાલે. જો ઓગસ્ટ સપ્ટેમ્બરમાં કામ પૂરું થઈ જાય તો આપણો ઉત્સવ તો ડિસેમ્બરમાં શરૂ થવાનો હતો. એટલે વચ્ચે 4 મહિના એ ફ્લેટ્સ કાંઈ પડી ના રહે, એમાં રહેવાવાળા આવી જાય તો એ કામ ના લાગે. મોડા પૂરા થાય તો આપણે વાપરી ના શકીએ. એટલે ટાઈમે કામ પૂરું થવું જોઈએ. અને આવા એ પેરીફરીની અંદર 4,000 કરતાં વધારે નવા 3 BHK ફ્લેટ્સ આપણને જુદા જુદા બિલ્ડરો પાસેથી મળવા જોઈએ. આ બધું ગણિત ભેગું થાય એ અશક્ય જેવું જ હતું. પણ સિચ્યુએશન્સ એવી ઊભી થાય કે બિલ્ડરોના હાથમાં પણ બાજી ન રહે. તો એક તો યુક્રેનનું વોર આવ્યું એટલે લોખંડના ભાવ વધી ગયા, એને લીધે એ લોકોનું કામ ડીલે થયું. વચ્ચે એક સમય એવો આવ્યો કે કપચીમાં હડતાલ પડી એટલે કામ બગડ્યું કે ડીલે થયું. એક સમય એવો આવ્યો કે મોરબીમાં ટાઇલ્સની હડતાલ પડી, એને લીધે એમની ગણતરી ખોટી પડવા માંડી. પણ એમાં એટલા બધા પ્રશ્નો હતા. બિલ્ડરો પહેલો ફાઇનાન્સનો પ્રશ્ન હોય, એના કોન્ટ્રાક્ટરનો પ્રશ્ન હોય, ગવર્મેન્ટની પરમિશનનો પ્રશ્ન હોય. દરરોજે જ્યારે મિટિંગ આપણે કરીએ ને ત્યારે આપણને લાગે કે તાળો મળતો નથી, આટલા માણસો આવવાના છે. એટલે આ બધું ભેગું કરતાં છેલ્લે એવી પરિસ્થિતિ આવીને ઊભી રહી કે સમયો સાવ સામે આવીને ઊભો રહ્યો. હવે 3-4 દિવસમાં તો બહુ મોટી સંખ્યામાં સ્વયંસેવકો આવવાના હતા અને એ સ્વયંસેવકોને રાખવા માટે આપણી પાસે કોઈ વ્યવસ્થા નહોતી. જે બિલ્ડિંગમાં એમને રાખવાના હતા એનું કામ આપણે ગમે તેટલી મહેનત કરીએ ને તો 10-15 દિવસ પહેલાં પૂરું થયું હતું જ નહીં. એટલે બધા બહુ જ મૂંઝાયા. એ વખતે મને યાદ છે કે રાત્રે 11 વાગ્યાની આસપાસ મિટિંગ થઈ હતી. નિખિલેશ સ્વામી, યજ્ઞપ્રિય સ્વામી, બધા વરિષ્ઠ સંતો અને આ ચર્ચા થઈ અને છેલ્લે બધાએ હાથ ઊંચા કરી દીધા કે આમાં આપણાથી કાંઈ જ થઈ શકે એમ નથી. બધાની બુદ્ધિ જ બંધ થઈ ગઈ, શું કરવું? પણ મનમાં રહેતું હતું કે એટલા બધા કામ બાકી છે, વરસાદનું, ઉતારાના બિલ્ડરો બધા પ્રયત્ન કરતા હોય એ આપણને ટાઈમમાં થશે નહીં, એટલે મોડું થવાની શક્યતા લાગે છે અને એક નિર્ણય કે આપણે લેવો પડે. તે સમયે આપણને વિશેષતા આપણા સત્સંગની ખબર પડે કે ભલે બધા વરિષ્ઠ સંતો આયોજન કરે છે, મહેનત કરે છે, પણ બધાનો આધાર તો એક જ છે, મહાન સ્વામી મહારાજ, ભગવાન અને ગુરુ. એટલે બધા એક અવાજે કીધું કે હવે એક જ ઉપાય છે, બાપાને ફોન કરો. હવે તમને બધી વાત જાણો છો, તમારું ઐશ્વર્ય વાપરવું પડશે. આમાં બધો જ પ્રયત્ન કર્યો આ લોકોએ અને અત્યારે આપણે પ્રોબ્લેમ બહુ લાગે છે કે વરસાદ પડતો હતો ને નગર વખતે, એ વરસાદ કરતા અત્યારે પોઝિશન થોડી ઓકવર્ડ છે આમાં. એટલે બિલ્ડરો બધો પ્રયત્ન કરે છે, આ કરે છે, પણ ખબર નથી પડતી કે હવે આનું શું પરિણામ આવશે. બાબા હવે આશીર્વાદ આપો, હવે શું કરવાનું તમારે? હવે દિવસ છે નહીં આપણી પાસે. અરે બાબા ઉત્સવ આપણે ખેલવો છે બહેનો પાછળ, તમે બોલતો થવાનું જ છે. આ થઈ જશે. ચાલો બસ પ્રયત્ન ફૂલ કરશે, તમારે પ્રવેશ કરવાનો બધામાં આવે. બરાબર? હા થઈ જશે. બાપા કે થઈ જશે કે હવે હવે ચિંતા કરતા નથી. હવે હવે આયોજન બધા મંડી પડે. ચાલો, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. 2 વાક્ય બોલો ખાલી એમને કે એ શબ્દ. અને
કોલ તો બંધ થઈ ગયો, પણ પછી આપણે જોઈએ કે બધાના ચહેરા ઉપર એકદમ ચિંતા ટળી ગઈ. મહેનત તો હજી કરવાની હતી, હજી ઉપાયો તો શોધવાના હતા, પણ બધાને ખબર હતી કે હવે ભગવાનની શક્તિ કામ કરશે. અને ખરેખર કોઈએ ન ધાર્યું હોય એવું થયું. એ દિવસ સાંજથી જ બધા ચક્રો ચાલવા માંડ્યા અને 24 કલાકની અંદર આપણને નવા તૈયાર 1000 કરતાં વધારે ફ્લેટ્સ મળી ગયા અને બધા જ સ્વયંસેવકોની વ્યવસ્થા સારી રીતે થઈ ગઈ. બહુ તરત જ બધું ઘણું આપણે કંટ્રોલમાં લાવી શક્યા, પણ છેક સુધી ટેન્શન તો રહેતું હતું જ, કેટલું પૂરું થશે નહીં થાય બધું. અને પછી બાપાએ તો ઈશ્વરે વાપર્યું, બાપાના આશીર્વાદથી બધું પૂરું થઈ ગયું. સ્વામીનો એક અનુભવ આપણને થયો આ સમયમાં કે સ્વામી ધારે તે કરી શકે છે અને એમના એક એક શબ્દમાં એટલું બળ છે. તો આપણા જે ઉત્સવો થાય છે એ મહેનત તો છે બધાની, અને આયોજન પણ છે, અનુભવ પણ છે, પણ છેલ્લે તો બધાને એ જ અનુભવ થાય છે કે પ્રગટ ગુરુ હરિમાં ભગવાન રહીને આપણને આશીર્વાદ આપે છે અને એમના જ બળથી આપણા કામ થાય છે. એતસ્ય અક્ષરસ્ય પ્રશાસને શાસ્ત્રના મંત્રો આપણે ગાતા હતા. સાંભળ્યું હતું આપણે કે ભગવાનની શક્તિએ બ્રહ્મ દ્વારા વિરાટ બ્રહ્માંડમાં પ્રવેશ કર્યો અને આખું બ્રહ્માંડ સચેતન થઈ ગયું. પણ આ શાસ્ત્ર વચનોનો અનુભવ આપણે બધાએ આ પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવમાં કર્યો. મહંત સ્વામી મહારાજ દ્વારા ભગવાનની શક્તિનો એવો અનુપ્રવેશ થયો કે શતાબ્દી મહોત્સવમાં અનેક આશ્ચર્યો સર્જાયા. 1 કરોડ જેટલા પેવર બ્લોક સમયસર બની ગયા અને સમયસર પથરાઈ ગયા. 32 દિવસ દરમિયાન 1,20,00,000થી વધારે માણસોએ આ નગરનો લાભ લીધો, પણ એક પણ નાનકડી દુર્ઘટના થઈ નહીં. 2,65,000થી વધુ બાળકોને પ્રેરણા મળી માતા પિતાને પગે લાગવાની, પ્રેરણા મળી મોબાઈલ છોડવાની, પ્રેરણા મળી પુસ્તકો વાંચવાની. ફક્ત 32 દિવસમાં 37,000 લોકોની જિંદગી બચે એટલું 56 લાખ સીસી જેટલું રક્તદાન થયું. ભગવાનની શક્તિ વિના આવી પ્રેરણા બધાને ક્યાંથી મળે? પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની જ્યારે સ્મૃતિ કરીએ છીએ ત્યારે આપણા અંતરમાં એક જ પ્રતીતિ દ્રઢ થાય છે કે આપણા ગુરુહરિ મહંત સ્વામી મહારાજ દ્વારા ભગવાનની શક્તિ કાર્ય કરી રહી છે. શતાબ્દી ઉત્સવમાં છેક સુધી વરસાદ બહુ આવ્યા કરતો હતો, દિવાળી સુધી, એટલે બંધ જ ન થતો. પછી બીજું કે હરિભક્તો બહુ ઓછા હતા સ્વયંસેવકો, તો આપે હાકલ કરી કે બધાએ દિવાળી તો નગરમાં જ, તો જેટલા જરૂર હતા ને કરતાં વધારે આવી ગયા. એ કોના વચને? તો આપના વચને. ત્યારે આ બધું થયું છે. પણ આપ જ્યારે કહો છો કે મેં તો કંઈ કર્યું જ નથી, તો આમ દેખાય છે બધું આપના લીધે જ થયું છે. તો આપને આવો વિચાર કેમ રહે છે કે મેં કંઈ કર્યું નથી? એક તો મહારાજ બોલે છે, સત્પુરુષોએ મહારાજ રહીને બોલે. તમને દેખાય કે તમે કહ્યું કે આવું બોલજો, આવું લખજો, તો લખે પ્રેમ મહારાજે છે.
સ્વામી, પણ આપણે તે વખતે જ્યારે 2001માં આવ્યા ત્યારે આપણે કલ્પના કરી શકતા હતા કે આ જગ્યાએ આપણું મંદિર બને? एक सेतु बना है भारत और यूएई के बीच में जो हजारों साल तक अमर रहेगा। शेख मोहम्मद बिन जायद अल नहियान ने हमें 27 एकड़ जमीन ट्रेडिशनल हिंदू मंदिर बनाने के लिए दी कि अबू धाबी में जो मंदिर बने वो अपने पूरे वैभव और गौरव के साथ बने। ये 125 करोड़ देशवासियों का सम्मान है। DAPS Hindu Mandir, Abu Dhabi, shook the world. Prime Minister Narendra Modi inaugurated the one of its kind Hindu temple in Abu Dhabi in a ceremony that was watched by lakhs of people across the globe. रेगिस्तान में भी इस प्रकार का मंदिर रूप कमल खड़ा हो सकता है तो संसार में असंभव कुछ भी नहीं है। ये स्वामीनारायण संप्रदाय ने सिद्ध करके दिखाया है। A miracle, a divine footprint. कौन है महंत स्वामी महाराज जिन्होंने बनवाया अबू धाबी का पहला हिंदू मंदिर? બધાને આશ્ચર્ય અત્યારે પણ છે કે આ મંદિર કેવી રીતના થયું, એની પાછળનું બળ શું છે, અને આવી પરિસ્થિતિમાં મંદિર થવું, વાતાવરણ બદલાય, મન બદલાય, દેશના સંબંધો બદલાય અને મંદિર થાય, આ બહુ જ કલ્પનાતીત વાત છે. એન્ડ there were so many challenges. But if one thing I have to bring out, which was the bedrock, foundation, જેના કારણે આખું આ મંદિર શક્ય બન્યું છે, તો ઓફકોર્સ પ્રમુખ સ્વામી મહારાજે જે પ્રાર્થના કરેલી એ પ્રાર્થના તો છે જ, અને પ્રમુખ સ્વામીની જે વિઝન એ વિઝન તો છે. પણ there were times આપણના મનમાં થાય કે આ શક્ય જ નથી, થવાનું જ નથી. and if there is one thing that I had to choose, because of what this mandir has been done, it's the timely and opportune letter of Mahant Swami Maharaj. This is the letter I personally feel that in the absence of all proof of the existence of God or divinity, I feel this one letter that Mahant Swami wrote is proof enough for me and for later generations that God works, God guides, God decides, and God resides in Mahant Swami Maharaj. It's the one single proof that God works through him and God works miracles on this earth. That's the amazing letter that I feel it regenerates faith into multiple dimensions. स्वामी श्रीजी, परम पूज्य प्रमुख स्वामी महाराजना अतिशय कृपापात्र पूज्य ब्रह्मविहारी स्वामी प्रति साधु केशव जीवनदासना घणा ज हेतपूर्वक जय श्री स्वामीनारायण. આજે પ્રમુખ સ્વામી મહારાજની 99મી જન્મ જયંતિ છે. December 22nd, 2020. એ દિવસે સ્વામી બાપા 4 વાગે જાગ્યા અને બાથરૂમમાં અમે એક વ્હાઇટ બોર્ડ રાખતા, એવું લખેલું કે સ્વામીનો આજે જન્મદિવસ છે પ્રમુખ સ્વામીનો. અને સ્વામી બાપાએ વાંચન કર્યું અને પછી સ્વામી બાપા એકદમ જય બોલ્યા કે પ્રમુખ સ્વામી મહારાજ 99માં જન્મ જયંતિ મહોત્સવની જય. અને વહેલું 4 વાગે હતું એટલે સ્વાભાવિક છે કે આપણે થોડા ઊંઘમાં હોઈએ એટલે સ્વામી બાપાએ બોર્ડ તરફ નિર્દેશ કર્યો અને પછી સ્વામીએ હળવો ઠપકો આપ્યો કે જન્મદિવસ છે આજે પ્રમુખ સ્વામીનો, એટલે જાગ્રત રહેવું જોઈએ, ફ્રેશ રહેવું જોઈએ. એટલે આ રીતે સ્વામીનો ઉત્સાહ એ સવારના 4 વાગ્યાથી એ આપને દેખાતો હતો. પછી તો સ્વામી બાપા એમના દૈનિક ક્રમમાં જોડાયા. એટલે સ્વામી બાપા બપોરે જાગ્યા ત્યારે સ્વામી બાપા એ કહ્યું કે મારે પત્ર લખવો છે. બાપા પત્ર લેખન કરતા હોય ત્યારે એમની પોતાની લાક્ષણિકતા મુજબ બાપા પેડનો ઉપયોગ કરતા હોય છે અને બાપા હંમેશા લેટર હેડ ઉપર
પોતે કાગળ લખતા હોય તો આવું એક બાપા એમની પોતાની પેડ રાખે છે, એની અંદર બધા લેટર હેડ રાખતા હોય. જ્યારે બાપાને કાગળ લખવાની ઈચ્છા થાય ત્યારે એમાંથી અંગ્રેજી અથવા તો ગુજરાતી એ લેટર હેડ રાખી અને બાપા એની ઉપર પોતે લખાણ કરતા હોય છે. અને બાપા હંમેશા કાળી શાહીથી પોતે પત્ર લખવાનું પસંદ કરે છે અને એના માટે બાપા આ પેનનો ઉપયોગ કરતા હોય છે. અને 22 ડિસેમ્બર 2020ના દિવસે 11 વાગે જ્યારે બાપાને કાગળ લખવાની ઈચ્છા થઈ ત્યારે બાપાએ આ જ પેન અને આ જ કાગળ ઉપર એમને આ કાગળ લખવાની શરૂઆત કરી. પરંતુ એ પત્ર એક બેઠકે પૂરો ન થયો એટલે બાપાએ પત્ર મુકાઈ દેવડાયો એમના પેડમાં. પછીના સમયમાં જેમ જેમ બાપાને સમય મળતો ગયો એમ બાપાએ પાછો એ પત્ર લખવાનું ચાલુ કર્યું. આપની સ્વામી લખવામાં ઝડપ ધીમી છે, બહુ ધીમી. તેમ છતાંય આપે ઘણા લાંબા લાંબા પત્રો લખ્યા છે. કયા વિચારથી આપ ભીડો વેઠો છો? શ્રીજી મહારાજને સોંપી દીધું છે અને એ બધું કરે છે. પછી આપને ક્યારે એવું થાય કે આના કરતા આવું કયું હતું સારું હતું? ના કહે. તે વખતે જે લખાય એ બધું ભગવાને લખ્યું છે એવું માનીને. આમ એક્ઝેક્ટ સમય તો મને ખ્યાલ નથી, પણ ઘણા બધા કલાકોના અંતે બાપાએ આ કાગળ પૂરો કર્યો અને પછી ખાલી એટલું જ કીધું કે આ પત્ર ખાનગી છે એટલે એને બ્રહ્મ વિહારી સ્વામીને મોકલી આપવાનો છે. આ કાગળ I kept it as like you would keep the murti or something very close in your heart, private. So I kept it very private and close in my heart and never shared it with anybody. કારણ કે મને એક શંકા હતી કે ખરેખર આવું બધું થશે. આ પત્રમાં લખ્યું છે it's more than a fairy tale. It's a divine tale. ઘણા સ્વામી આપણને એવું કીધું કે ફેરી ટેલ છે. ઇટ્સ લાઈક અ ડબલ ફેરી ટેલ. એ આપણા મનુષ્ય તરીકે આપણને બધું સમજાતું નથી because our life is based on facts. Mahan Swami just changed the gear that base your life on faith. Facts are there, but higher than facts is faith. And this was almost like a complete paradigm shift for me. આ ભૂમિના 100 ભાગ કરો અને એક એક ભાગમાં ચમત્કારો થશે. હવે લાઈક who can ever imagine કે when nothing is there, જ્યારે આપણને જમીન મળતી હતી અને એ જમીન યોગ્ય છે નથી, 90 kilometers from Dubai and 60 kilometers from Abu Dhabi. ઘણાએ મને કહ્યું હતું કે સ્વામી અહીંયા આગળ આવશે કોણ, so far into the desert. અને મહંત સ્વામી ઇઝ રાઇટિંગ કે મને દેખાય છે કે આના 100 ભાગ કરો અને એક એક ભાગની અંદર ચમત્કારો થશે. પ્રમુખ સ્વામીએ શારજાના રણમાં મંદિર માટે પ્રાર્થના કરી. ઇટ્સ અ મિરેકલ. રાજા આપણને સામેથી બોલાવે અને જમીન ભેટ આપે. ઇટ્સ અ મિરેકલ. રાજા પોતે કે તમે મંદિર જેવું દેખાય એવું તમે પથ્થરનું અને મૂર્તિ સહિત તમે મંદિર કરો. ઇટ્સ અ મિરેકલ. જમીન જ્યારે મળી અને જમીનની અંદર રેતીની અંદર 3 ફૂટેજ શિલા નીકળે અને જબરજસ્ત પથ્થર નીકળે, એના ઉપર મંદિર ઊભું થાય. સમિરેકલ. રેતીની અંદર ક્લોરીન ફ્રી અને સલ્ફર ફ્રી રેતી મળે અને રેતી આપણે ત્યાં વાપરી શકીએ. ઇટ્સ અ મિરેકલ. તમે આગળ વિચાર કરો કે મંદિરને લાયસન્સ મળવું, કોઈ ધાર્મિક સ્થાનને લાયસન્સ નહીં, પણ 001 લાયસન્સ મળવું. ઇટ્સ અ મિરેકલ. મુખ્ય જે મસ્જિદ છે ગ્રેન્ડ મોસ્ક, એની અંદર મહંત સ્વામીની જબરજસ્ત જાયન્ટ મૂર્તિ અને ફોટો મૂકો. ઇટ્સ અ મિરેકલ. જે મુખ્ય ટોલરન્સના મિનિસ્ટર કહેવાય, જે રાજવી કુટુંબના છે, એ જાહેરમાં કે મહંત સ્વામી ઇઝ માય સ્વામી. ઇટ્સ અ મિરેકલ.
આમ જોવા જઈએ કે ધ ગ્રેટેસ્ટ મિરેકલ ઇઝ કે જ્યાં આપણી પાસે કોઈ એવા સંબંધો નહોતા ત્યાં 70,000થી વધારે લોકો દુનિયાભરમાંથી આવી અને એક ઈંટ મૂકે. ઇટ્સ અ મિરેકલ. આપણને જમીન પહેલા 2.5 એકરથી અત્યારે 18.5 એકર અને એનાથી પણ વિશેષ મળે એ મિરેકલ છે. જમીન તો મળી પણ સાથે ઇલેક્ટ્રિસિટી અને વોટર પણ આપણને સંપૂર્ણ ચેરિટી એટલે ફ્રી આપે. ઇટ્સ નથિંગ શોર્ટ ઓફ અ મિરેકલ. આ બધા જ તમે વિચાર કરો તો મંદિરના એક પછી એક લગભગ 100 જેટલા મિરેકલ્સ તો આપણે લિસ્ટ કરી શકીએ એવું કહેવાય. આગળ બાપા લખે છે, આ એકતાનું ધામ છે, તેથી ચારે બાજુથી સહકાર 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 મળશે. આપણે વિચાર્યું નહીં હોય ત્યાંથી પણ સહકાર મળશે. આ મંદિરના કાર્યમાં તો આમ જોવા જઈએ તો ઘણા બધા ચેલેન્જીસ હતા. ચેલેન્જ આફ્ટર ચેલેન્જ. મુશ્કેલી જ્યારે આવે ને ત્યારે એક સામટી આવે, એની વર્ષા થાય અને તમને એટલું બધું ભરપૂર પૂર દેખાય કે આપણને લાગે કે કશું શક્ય જ નથી. ફર્સ્ટ ચેલેન્જ હતો હિસ્ટ્રી. Some of the biggest thinkers, scholars, historians, even big acharyas of Hindu Dharma had personally told me that a mandir in an Islamic country is impossible. Don't even think of it, don't even dream of it. Almost 1,000 people had told me that આ શક્ય નથી. અને એ દરમિયાન કોવિડ આવ્યું. There was uncertainty, there was death, there was disaster, everything became dark. એક બાજુ તમારે રાજસ્થાનમાં બધે પણ આઇસોલેશન ને બધાના નિયમ પ્રમાણે ઘડતર કામ કેવી રીતના કરવું, પ્રશ્ન, સાઇટો બંધ કરવી પડે, બધું થાય. ઇટલીથી માર્બલ લેવાનું, હવે ત્યાં તમે ટ્રાવેલ ના કરી શકો તો એની ક્વોલિટીની ચકાસણી કેવી રીતે કરવી. એવી પરિસ્થિતિ આપણી સર્જાઈ કે આપણા જે મુખ્ય દાતાઓ હતા, જેને આપણને વચન આપ્યું હતું, જેને રાજાને વચન આપ્યું હતું કે હું એકલા હાથે આ મંદિર પૂરું કરી દઈશ, એમનો ધંધો $6 બિલિયન આમ જોવા જઈએ તો $600 સુધી એકદમ સંપૂર્ણ નષ્ટ થઈ ગયું. અને સ્વાભાવિક છે કે આપણી આખી સંસ્થા એ હરિભક્તો અને ગુણભાવીઓના હૃદયમાં જે ભક્તિ છે, ભગવાન અને સંત એમને જે રીતે પ્રેરે છે એ પ્રકારે એ લોકો જે કંઈ યથાશક્તિ યોગદાન આપતા હોય એમાંથી જ આખું ચક્કર ચાલતું હોય. હવે દુબઈ મંડળ, આ UAE મંડળ તમે જુઓ તો 500-600 જણ ભેગા થાય ને તો આપણને તો મહોત્સવ લાગે એમ. અને એવી પરિસ્થિતિ સર્જાઈ કે બધાને એમ થયું કે હવે આ મંદિરનો કોઈ આધાર નથી, થશે જ નહીં. એટલે દુબઈની અંદર પણ એક વાતાવરણ ઊભું થયું હતું કે આ થશે નહીં, કોઈ સાથ સહકાર નહીં, એવી પરિસ્થિતિ સર્જાઈ. એ જ પરિસ્થિતિની અંદર આપણા જે મુખ્ય ચેરમેન રોહિતભાઈ એ કોવિડમાં ધામમાં ગયા. થોડા સમય પછી આપણે જસબીરસિંહ જે આપણા મુખ્ય પ્રોજેક્ટ ડિરેક્ટર એ ધામમાં ગયા. આપણા જે મુખ્ય એક ડિરેક્ટર હતા બીજા આપણા ઘનશ્યામભાઈ પાદરાની એ ધામમાં ગયા. અને ચારે બાજુનું તમે વાતાવરણ જુઓ, એક દાનની ભીડ, સહકારની ભીડ, દુનિયાભરની અંદર કોવિડની અંદર જે ડાર્કનેસ હતું અને ડેથ હતી એ પણ એક જબરજસ્ત દુઃખ અને એક નિરાશા એવરીવેર. આ બધી પરિસ્થિતિની અંદર આપણે આખું જ્યારે કોઈ પણ રીતે તમે આમ વિચારવા જાઓ કે આ મંદિર ક્યારે થશે ને કેટલું થશે ને કેવું થશે ને, તો એ તમને પ્રશ્નચિહ્ન જ લાગ્યા કરે. રાજાઓએ મને બોલાવીને કીધું છે કે આખો દેશ બંધ છે, બધા જ પ્રોજેક્ટ્સ બંધ છે. વી ડોન્ટ નો વોટ વિલ હેપન ટુ ધ ટેમ્પલ. આ પરિસ્થિતિ હતી અને આ પરિસ્થિતિમાં કેવી રીતના બહાર આવો. ધીસ વોઝ માય લાઈફ સેવિયર. યુ નો, માય થોટ્સ ઇનસાઇડ માય હાર્ટ, આઈ વોઝ સ્ટ્રગલિંગ લાઈક એનીથિંગ. તમે શું કહી શકો અને કોની પાસે પણ મદદ માંગી શકો. આ પરિસ્થિતિમાં મહંત સ્વામીનો જે આ પત્ર હતો કે તમને સહકાર મળશે, ચારે બાજુથી સહકાર મળશે, તમે કલ્પના નહીં કરી હોય ત્યાંથી સહકાર મળશે. I could not see it myself, but Mahan Swami could see it. It was sure fire faith. By the grace of Mahan Swami Maharaj, I have had a front row seat to watch a grand magic show performed by an elusive magician. And in that parampara of these prasangs of people, when you realize there's no planning, there's no document,
God has a plan and He is sending His people. એટલે આ પહેલાં છે ને આ રામભાઈ છે, આ જે બ્લુ ટી શર્ટમાં છે ને એમનું નામ રામ છે. One fine day, about 2019, a young guy named Ram walked onto the site. There's no mandir, there's no construction site even then. हम 2019 में PAPS मंदिर अंदर बंधम हुआ, ज्वाइन हुआ, लेकिन मैं कैसे ज्वाइन हुआ मेरे को मालूम नहीं है. There's no mandir, there's no construction site even then. The Shilanyas was still going to happen, but we were working out to put a tent up to do start sabhas. पहले हम BAPS मंदिर कैसे बना रहा देखने के लिए अंदर आया था, लेकिन भगवान का कृपा से PAPS हिंदू मंदिर के अंदर ज्वाइन बंधम हो गया. અને એને છે ને ત્યાં પાછું ભારત જવાની બહુ ઈચ્છા હતી કે હવે મેં બહુ વ્યવહાર કર્યો, કેટલો યંગ છે તો પણ હવે મારે કે પાછું પરિવાર જોડે સમય કાઢવો છે, કેટલા વર્ષોથી હું દૂર છું ને બધું. પણ એને મનમાં ફિક્સ રાખ્યું કે મારે મંદિર પતે પછી જેમ, એટલે એને એનું જે આખું જીવનનું પ્લાનિંગ હતું ને બધું ઠેલવા માંડ્યો. ફૂડ કોર્ટની અંદર સ્ટ્રક્ચર કરવાનું હતું આપણે મેટલનું, એમાં એને આખી સારી રીતે સેવા કરી. અભિષેક મંડપ એનું આખું મેટલ સ્ટ્રક્ચર બનાવવાનું કે જે પથ્થરમાં કાના ન પડે છતાં આખું આ બધું ભાર ઉચકીને કરે, આખું રામે કરી આપ્યું. Never in 4 years had Ram said no. He had said, let me see what little, he had said, let me see what little I can do. We're all seeing all that he has done. महाराज का आशीर्वाद से इतना हुआ. थैंक्स भगवान, ये सही हम बोलना चाहिए थैंक्स गॉड. કે આ બાપાએ જેમ કીધું હતું કે ભાઈ ચારે બાજુથી આપણે ધાર્યું ના હોય ત્યાંથી માણસો આપણને મળી જશે, એમ રામ અહીંયા અમને આ રીતના મળી ગયા, ભટકાઈ ગયા, અને એમાં એને આખી આ 3 વર્ષ અલગ અલગ બધી સેવાઓ કરીને આખું મંદિરનું કામ એને શોભાડ્યું. We went hunting for scaffolding, and we went to a friend who we'd known for many years, but it wasn't a good time for him. It wasn't a time where he could support us, but he did the Angri Chindwanu Punya. He said, I know another friend. His name is Keval Singh. Why don't you go speak to him? And on that fine day, I was introduced to Keval Singh ji. My name is Keval Krishan Singh. I do scaffolding manufacturing business in UAE for last 45 years. કેવલ સિંહ સાની છે ને એ ત્યાંના એક શીખ ગુણભાવી કહેવાય. And he found out that we were looking for scaffolding. We did not even talk about scaffolding. The whole meeting in his office finished, and at the end, he said, so what did you really come for? And we said, we're thinking about scaffolding. He said, sure, it's done. We said, don't you know how much? Just look, this is your factory. You send the trucks, you take it whenever you want. It's your factory. Every single piece of scaffolding that we have used in the mandir, and oftentimes outside of the mandir, have all come from one person, Keval Singh Ji. He's not a man who likes his name said out loud, so I'm going to get thrashed for this. But he is a person who believes in seva in the core. Every bit that we asked, he gave. When we asked for more, he made more. I want you to understand that. It's not a stockpile sitting around that you take away. We said, well, we've taken this much, but now the height's such, we need some more. He made new scaffolding for us and gave it to us, but he's never said no. એમને એક પૈસો સ્કેફોલ્ડિંગનો કે એના ટ્રાન્સપોર્ટનો કે કશો જ એમને લીધો નહીં, સંપૂર્ણ સામેથી એમને સેવા કરી હતી. It's always Bhagwan's hand. Otherwise, you cannot do that. He inspired you. He gave you the strength. I did it wrong. I never did anything. I have been selected by the God, go and do this work. And I am thankful for that. That's why I'm all the time thankful to Swami and his team giving me the opportunity to do this seva. Amongst all of them, there's a company and a family for which all of us must stand. Please get onto your feet for a standing ovation for this company called Transworld and the family of Ramesh Ramakrishna.
Ramesh Ramakrishnan is the owner of Trans World. Just to give you a bit of a background, I hail from the south of India, and honestly, I had no connections whatsoever with the Swaminarayan group at all. I would simply say it's providence. It's just that I had the great pleasure of listening and hearing that this ambitious project was going to come on stream, and it is going to happen in Abu Dhabi. And then I volunteered and I did offer as a seva that will be very delighted, not only me, as my family, to be a part of this project. અને રમેશ રામકૃષ્ણને સામેથી જ કીધું કે સ્વામીજી, મારી એક ઈચ્છા છે, તમે જો સ્વીકારો તો સારું, કે આ મંદિરનો બધો પથ્થર એ કે હું સેવામાં ટ્રાન્સપોર્ટ કરીશ. એટલે આપણે તો આવી કલ્પના જ નથી. અને ટ્રાન્સપોર્ટેશન જે કોઈ લોકોએ આપણે પરદેશ વાત કરતા, અમે કીધું આપણે તો ખ્યાલ નહોતો મંદિર કેમ ના બંધાય, પણ તમે લાઈક ન્યૂ જર્સી પૂછો કે લંડન પૂછો કે કોઈને પણ પૂછો તો મોટા મોટી રામાયણ પથ્થરોની, એ પથ્થરની હેરાફેરી કરવી એ બહુ મોટું તંત્ર આખું. અને એમાંય આપણે રાજસ્થાનથી પણ પથ્થર લાવવાનો અને ઇટલીથી આરસને ભારત લઈ જઈને પછી પાછો લાવવાનો, એટલે આખું ત્રિકોણ આખો ઊભો કરવાનો. અને બધું હું કરીશ એ બોલી ગયા, એ ખાલી આમ બોલતા બોલી ગયા એવું નહીં, પ્રામાણિકપણે એમને અને એમનો દીકરો રીતેશ એ બેઉ જણે પ્રામાણિકપણે એ વચન રાખ્યું. આખા પ્રોજેક્ટનું બધું જ શિપિંગ એમને સંપૂર્ણ સેવામાં કર્યું. I think we virtually decided that it was going to be our seva and our responsibility to not only offer it, but to also bring it and have it delivered absolutely and on time. It sort of puzzles me how my team is able to excel in this better than what I thought. But I think at the end of the day, it's simply grace. Grace of Swaminarayan, and that's how it is all happening. With all of those contributions and all of those materials coming together, you finally have to put it together, right? You've got to assemble the pieces. And this is where I know the time will not be enough. Let's start with the BAPS construction team. પછી આ છે ને, આ પેલા ઉલ્લાસભાઈ શુક્લા, આ ઉલ્લાસભાઈનો પ્રસંગ આખો એમના મોઢે જ સાંભળવા જેવો છે. તો આમાં એવું છે કે આ એક જાતનું એનેક્ડોટ છે, એક નાની કહાણી જેવું છે કે હું કઈ રીતના સંપર્કમાં આવ્યો. એકદમ સ્વામિનારાયણ સંસ્થામાં સંકળાયેલો નહોતો નાનપણથી. 2-3 વર્ષ પહેલાં જ મને આ એક ચાન્સ મળ્યો. એમાં થયું એવું કે મને એક દિવસ રાતના એવું ભગવાનનું સ્ફૂર્ણા આપી મને કે ભાઈ તારે હવે જિંદગીમાં તે બહુ કામ તારે માટે કર્યું. નાવ યુ ટુ ગો એન્ડ વર્ક એન્ડ ડુ સેવા એટ સમ ઓફ ધી રામ મંદિર વિચ ઇઝ કમિંગ અપ એટ અયોધ્યા. સો મેં મારા એક બહુ પરમ મિત્ર છે અને મારા બહુ અને મોટા એક કંપનીમાં રવિન કેબલ્સમાં વિજય કાર્ય કરીને છે, તેમને મેં વાત કરી કે મારે આવી રીતના મને આવું સ્વપ્ન આવ્યું છે, તો રામ મંદિરમાં મારા માટે કોઈ સેવા થઈ શકે કે નહીં. જસબીરસિંહ ધામમાં ગયા પછી હવે કોણ ચલાવે, કોણ આખું આ પ્રોજેક્ટનું કે રીતના ઓન ધ ગ્રાઉન્ડ કોણ આખું ચલાવે? એટલે ત્યારે બ્રહ્મેશ સ્વામીએ વિજયભાઈ કારિયા, રવિન કેબલ્સના માલિક છે, મુંબઈમાં રહે, એ ત્યાં આવ્યા હતા દુબઈમાં, પણ એમનો બિઝનેસ ને બધું હોય, તો એમને વાત કરી કે ભાઈ આવું કંઈક આપણે શોધીએ છીએ. તો વિજયભાઈ કે મારા એક ભાઈ છે, ભાઈબંધ છે ઉલ્લાસભાઈ, તો ત્યાં સાઇટ ઉપરથી જ બ્રહ્મભાઈ સ્વામીએ ફોન કર્યો વિજયભાઈ દ્વારા. એક જ ફોન ફ્રોમ આબુધાબી મંદિર. આઈ નેવર ન્યૂ ઉલ્લાસભાઈ, પણ એક જ ફોન કર્યો અને ફોન ઉપર એ હા પાડે. ઉલ્લાસભાઈએ તો ફોન ઉપર જ હા પાડી દીધી, એ કે હા હું આવી જાઉં. એટલે બ્રહ્મેશ સમજાય કે બરાબર તમે આવી જાઓ, પણ એટલે મને તો હું ત્યાં બાજુમાં હતો, મેં તો સારું ચાલો કોઈક મળ્યું, પણ અંતરમાં મને એમ થયા કરે કે આ બિચારા બહારના માણસ છે, એને આપણા તંત્રમાં કઈ રીતના પીસાઈને કામ કરવું, એ રિલાયન્સની અંદર મોટી પોસ્ટ ઉપર કરોડોની સહીઓ પોતે કરતા હોય અને પછી આપણે વચ્ચે આવવાનું થાય તો એમને ફાવશે? મને આવા બધા પ્રશ્નો થવા માંડ્યા. પહેલા ભાઈએ તો ફટ દઈને હા પાડી દીધી, બધું થયું, અને પછી તો ટૂંક સમયમાં હાજર થઈ ગયા. તમે વિચાર કરો, ફટ દઈને તરત જ રાજીનામું, એની કોઈ નોટિસ પીરિયડ નહીં, બધું હેન્ડ ઓવર કરીને આવી ગયા સીધા. પોતાના કુટુંબને છોડી, જોબને છોડી એ આબુધાબી મંદિરમાં આવીને એ વર્ષો સુધી સેવા કરે અને કમ્પ્લીટલી આપણું ઇલેક્ટ્રિકલ અને MEP ડિપાર્ટમેન્ટ સંભાળે. બધું બાય ચાન્સ. આજે આપણે કહીએ ને ભગવાનનો પ્રવેશ, સંપૂર્ણ બાય ચાન્સ આખી વસ્તુ છે. કારણ કે હું તો જોડાયેલો બી નહોતો આ સંસ્થા જોડે, ને આટલો આ રીતના જે ડોટ જોઈન થયા કે ન તો મને આવો સપનું આવતે
ને ના તો હું મારા ફ્રેન્ડને કહેતે, ને ના તો મારા ફ્રેન્ડ આ સંસ્થા જોડે જોડાયેલા છે, અને ના પેલા પ્રોજેક્ટ મેનેજર જે ડાયરેક્ટર હતા તેવું બિચારું સડનલી એવું એમનું ડેથ થતે અને ક્રિએટ થતે. એક એક વસ્તુઓ જુઓ કેવી ગોઠવાઈ છે, આમ ડેસ્ટિની ગોઠવાય ને એ રીતનું આખું ગોઠવાયું છે. એટલે ઇટ ઇઝ અ ડિવાઇન પાવર એકચ્યુઅલી. એટલે આ કંઈક સંકેત છે ભગવાનનો. એટલે મારે હવે જવું જ પડશે આમાં. એટલે મેં બધું છોડીને, રિઝાઇન કરીને, બધું છોડીને, પોસ્ટ, પૈસા બધું છોડીને આઈ વેન્ટ ધેર ફોર 2 years. અનફર્ગેટેબલ મને એક્સપિરિયન્સ મળ્યો. એટલે આખી આ રીતના હું સંકળાયો સંસ્થા જોડે. What is the probability of a Muslim king donating land for a Hindu temple, where our lead architect is a Christian Catholic for the entire complex, where our foundation designer is a Buddhist, where our construction company is Parsis, where our chief consultant is a man of no religion from China, where our project director was a Sikh, Jasbir, and where our chairman comes from a Jain tradition. What is the probability? જે મહાન સ્વામીએ કીધું, આપની કલ્પનામાં નહીં હોય ત્યાંથી સાથ સહકાર પ્રાપ્ત થશે, તો તમામ ધર્મ, તમામ લોકો, તમામ ફિલ્ડ અને તમામ જગ્યાએથી આપણને સાથ સહકાર પ્રાપ્ત થયો છે. આ મહાન સ્વામીનું જ મેજિક છે, એનાથી જ આ શક્ય છે. કે આપની દૈવી શક્તિ વગર શું કોઈ યશ ના લઈ શકે? સ્વામી, આઈ કાન્ટ ટેક ક્રેડિટ ફોર એનીથિંગ બીકોઝ યુ આર વર્કિંગ ધ મેજિક. યુ આર વર્કિંગ ધ મેજિક સ્વામી. એટલે આપે વાતાવરણ એવું ઊભું કર્યું છે. બીજું બાપા પાછું સ્પષ્ટ કરે છે આમાં કે રાજા સાહેબ રખેવાડ બનશે. This is even after the mandir was done. I could not digest this line. આપને સહકાર હતો, બધું જ હતું, પણ I wanted to really even emphasize one fact. આપણે સમજવું પડે કે આ આપણું હિન્દુ મંદિર છે અને એક મુસલમાન દેશમાં છે, અને સામાન્ય રીતે રાજા એ પોતે પોતાના ધર્મના અને પોતાના ધાર્મિક સ્થાનના રખેવાળ હોય, પણ હિન્દુ મંદિરના રખેવાળ બને કે મંદિરનું ઉદ્ઘાટન થઈ ગયું પછી થોડા સમય પછી હિઝ હાઇનેસ શેખ અબ્દુલ્લા બિન ઝાયદ અલ નહયાન, ધ મિનિસ્ટર ઓફ ફોરેન અફેર્સ એન્ડ ઇન્ટરનેશનલ કોઓપરેશન, અને અમે બેઠા હતા, અને તે વખતે એમ્બેસેડર સંજય સુધીર સાહેબ બેઠા હતા, અને એમાં એકદમ સાહજિક રીતે શેખ અબ્દુલ્લા સાહેબ મારો હાથ પકડીને મને કે, યોર હોલીનેસ, આઈ હેવ ટુ અપોલોજાઇઝ, મારે માફી માંગવી જોઈએ. મેં કહ્યું, પણ સાહેબ માફી? આટલો બધો સહકાર આપ્યા પછી આપે શું માફી માંગવાની? એ કે ના, મારે તમને એક વાત કરવાની હતી જે રહી ગઈ. અને આઈ સેડ, કઈ વાત? એ કે આઈ શુડ હેવ ટોલ્ડ યુ બિફોર ધ મંદિર વોઝ ઇનોગ્રેટેડ કે યુ આર અંડર અવર પ્રોટેક્શન. આઈ સેડ વોટ? એ સેડ યુ આર અંડર અવર પ્રોટેક્શન. મારે તમને ડે 1 થી આ કહેવાનું હતું કે અમે તમારા રખેવાળ છીએ, યુ આર અંડર અવર પ્રોટેક્શન. અને પછી મને કીધું, યુ નો વોટ દેટ મીન્સ ઇન ધ અરેબિક વર્લ્ડ? અરેબિક સંસ્કૃતિનો અર્થ શું થાય? મેં કહ્યું, ના સાહેબ, એ કે યુ આર ક્લોઝર દેન માય ફેમિલી. અમારા કુટુંબ કરતાં પણ તમે અમારા વધુ નજીક છો, યુ આર અંડર અવર પ્રોટેક્શન. એમની હાજરીમાં મને છે ને આંસુ આવી ગયા, કારણ કે આખો પત્ર 99% સાચો પડે ને એક લાઈનમાં કેવી રીતના. પછી એમણે કીધું કે યુ આર અંડર અવર પ્રોટેક્શન. એટલે મેં એમને આખી આ પ્રસંગ કીધો કે અમારા ગુરુએ મને પત્ર લખીને કીધું હતું કે રાજા રખેવાળ બનશે. મને શંકા હતી, તો એને કીધું કે ડોન્ટ ડાઉટ હિમ. હી ટોલ્ડ મી, ડોન્ટ ડાઉટ હિમ. તમારા ગુરુમાં તમે શંકા ના કરતા. અને અત્યારે મારે આપને કહેવું જોઈએ કે આપણું જે મંદિર છે, આપણા કોઈ પણ મંદિરના દુનિયામાં આપણું જે આબુધાબીમાં જે BAPS હિન્દુ મંદિર છે, એની સંપૂર્ણ સિક્યોરિટીની જવાબદારી એ રાજા પોતે લે છે. અને મહાન સ્વામી પાછા આગળ લખે છે કે દેવતાઓ સેવા કરવા આવશે. આ બધું આપણે અનુભવ્યું છે, તે બીજાને કેવી રીતે સમજાવવું?
મહાન સ્વામી ઇઝ રાઇટિંગ કે દેવતાઓ સેવા કરવા આવશે, કારણ કે આ એક મનુષ્ય આપણી શક્તિથી શક્ય નથી. આમ જોવા જઈએ તો આખું મંદિર જ્યારે છેલ્લા ક્રિટિકલ સ્ટેજમાં હતું ત્યારે આપણને હતું કે આખું મંદિર એ શક્ય હતું જ નહીં ટુ ફિનિશ ઇન ટાઈમ બાઉન્ડ. અને આપણા ડીપી વર્લ્ડના ચેરમેન શ્રી સુલતાન અહમદભાઈ એ સાઇટ પર આવ્યા હતા અને બ્રહ્મવિહારી સ્વામી હતા ત્યાં, તેમને મળ્યા અને પૂછ્યું ક્યારે આનું ઓપનિંગ છે. ત્યારે એમને કહ્યું કે આ ફેબ્રુઆરીમાં જ, એટલે થોડાક જ વીક બાકી હતા, 3-4 વીક. તો ત્યારે એ કે આ કોઈ દિવસ પતે નહીં કે છે આ પ્રોજેક્ટ. એટલે આ રિએક્શન એમને કહ્યું કે મેં અડધું દુબઈ બાંધ્યું છે, કારણ કે પૂર્વે નિખિલ કન્સ્ટ્રક્શન કંપનીના CEO હતા, એટલે એમને અડધું દુબઈ બાંધેલું એ કહે છે. એટલે એના પરથી ખ્યાલ આવે કે કેવા ક્રિટિકલ સ્ટેજે આ પ્રોજેક્ટ હતો. આ પૂરું થાય એવું હતું જ નહીં. આમ તમને હકીકત કહું કે આ મંદિર એક જુદું પ્રકારનું હતું. આ પહેલો પ્રોજેક્ટ એવો છે કે આ બિલ્ડિંગ મંદિર જોડે જ બધા એટેચ, સો એની ચેલેન્જીસ બહુ ડિફિકલ્ટ હતી. તમારે ફ્લોરિંગ નાખતા હોય ત્યારે સીલિંગ નાખવાની, સીલિંગ નાખતા હોય ત્યારે ચાપનું ચાલતું હોય, અને વાઈફાઈ વાળો ક્યારે આવે, અને પછી કરી નાખો તો કમિશનિંગ ને ટેસ્ટિંગ ક્યારે થાય. આખું કશું તંત્ર આપણું આમ જે વિચાર્યું એવું લાગતું જ નહોતું. એટલે એક બાજુ આર્થિક ચેલેન્જીસ, કોવિડની ચેલેન્જીસ, ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ચેલેન્જીસ, અને મંદિરમાં ચારે બાજુ કરવું હોય એટલે ક્રેનમાં પથ્થર લાવવાના, એક બાજુ પથ્થરનું કામ પતે પછી આજુબાજુ ઇન્ફ્રાસ્ટ્રક્ચર થાય, પછી લેન્ડસ્કેપ થાય, બહુ બધી ચેલેન્જીસ હતી. ગણિતના બેઠે તો જેટલા ટેબલ બધા આવશે ને તો એક્સેલ ફાઇલો કાઢીને બતાડીએ, તમને મનાય જ નહીં. પેલો કે મારે 40 કિલોમીટર કેબલ ખેંચવાના બાકી છે, આ અઠવાડિયે કેટલા કહેવાય 4, એટલે પણ 6 અઠવાડિયામાં બાકીના તું કેમ ના ખેંચવાનો છું? હજુ પાઇપ તે નાખી નથી, પેલું નથી થયું, આ નથી થયું, પેલો કે પેલો પેઇન્ટિંગ કંઈ નીકળ્યું, પેઇન્ટિંગ વાળો કે પેલો મારા પેઇન્ટિંગને તોડી નાખે છે, એક સીલિંગ 3 વખત ચઢાવ્યું, કે પેલો ક્રમ તૂટી ગયો, પેલો સીલિંગ નાખે, પેલો ફાયર ફાઇટિંગ વાળો આવીને એને કાનું પાડીને બીજું કંઈક ચડાવી દે. તો આ બધું ચકેડે ચાડે ને, ઇટ વોઝ અ સિમ્ફની ઓફ કેઓસ એવું થઈ ગયું. આ બધા જ ચેલેન્જીસ હતા, પણ વેધર ટુ ડુ ઇટ ઇન ડિસેમ્બર કાં 1 વર્ષ વહેલું આપણે ફેબ્રુઆરીમાં કરવું, વેધર ટુ ડુ ઇટ 6 months later, આ બધી જ દ્વિધા હતી. પણ આઈ વોન્ટ ટુ ટેલ યુ, મહાન સ્વામીએ કીધું હતું કે જય જયકાર થશે. Now, that is a moment I will not forget. એ દિવસ બહુ જ પવિત્ર અને એક્સાઇટમેન્ટનો હતો કે પહેલી વાર યુએઈમાં ધજા અને કળશ, BAPSની ધજા અને કળશ ચડ્યા. તમે આમ જુઓ એ દિવસ પવન એટલો જબરજસ્ત કે એ વખતે છે ને 6 ધજા ચડી ગઈ હતી, 7મી હજુ એ લોકો મૂકતા હતા. પણ આમ અક્ષર પુરુષોત્તમ મહારાજની ધજા ફરકે એટલે બધા તો ખુશ થઈ ગયા. અને જે ફ્લેગ ઉપર કહ્યું ને, અક્ષરાતી સ્વામી became so emotional and he said, oh, I must talk to સ્વામીજી. વિચાર્યું કે ભાઈ અત્યારે બાપા કદાચ જાગતા હશે, સમય અનુકૂળ હતો, એટલે ત્યાં મધુભાઈની ઓફિસ આગળ વિચાર આવ્યો. એટલે પછી આ પણ આપણા ગુરુની વિશેષતા છે કે આપણે એવો સંકલ્પ કરી શકીએ કે હાલો ફોન કરીએ. નીકળે તો મોટા માણસને કોઈ આવો ફોન ના કરે. વિડીયો કોલ નહોતો કર્યો, નોર્મલ ફોન હતો. અને એ પછી ફોન ઉપર સ્વામીને આખું વર્ણન કર્યું. તો બાપા આજે ચઢવા માંડ્યા અને અત્યારે 6 નંગ ચડી ગયા છે, અને અક્ષર પુરુષોત્તમ મહારાજ નો GCC ની અંદર જય જયકાર થયો છે. તો આપણે ભેગા સ્વામી જય બોલાવીએ. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. વાહ, આપ રાજી થયા ને બાપા? આ તમારો ચમત્કાર કે આવા દેશની અંદર આવી વસ્તુ થાય. અને એમાં બાપા મજાની વાત શું છે કે આજે પવનદેવે ભળ્યા કે ભાઈ ધજાઓ મૂકે છે તો લહેરાવી જોઈએ આમ એમ. તો અત્યારે પવન ફર્સ્ટ ક્લાસ છે, એટલે 6 ધજા જે ચડી છે ને 7મી હમણાં ચડશે, એ બધી એક વ્યવસ્થિત લહેરાય છે. એટલે અક્ષરપુષ્પની ધજા આખી ત્યાં ફરકે પવનની અંદર આમ વ્યવસ્થિત. આપણે જે પેલું ઓડિયો રેકોર્ડિંગ સાંભળે એવું ફટફટ તમને દૂરથી સંભળાય. એટલે સ્વામી આપ ખાસ રાજી થઈને આશીર્વાદ આપો. હવે બાપા કે આશીર્વાદ ખાસ જોઈએ છે.
અને પછી આશીર્વાદ માંગ્યા કે આ પ્રોજેક્ટ સક્સેસફુલી કમ્પ્લીટ થઈ જાય ઇન ટાઈમ, તમે આવો ત્યાં સુધીમાં લે. અમારે અહીંયા સ્વામી બધા જ સંતો, કાર્યકરો, આપણા આ બધા વડીલ હરિભક્તો અને સાઇટ ઉપર બાપા અત્યારે 1200 જેવા શ્રમિકો બધા દિવસે અને 100 જેવા રાત્રે બધા પ્રયત્ન કરે છે કે અહીંયા આપણું સારી રીતે સંપૂર્ણપણે અને પરફેક્શન સાથે તમે આવો ત્યારે બધું તૈયાર થઈ જાય. પણ એમાં અત્યારે વિઘ્ન નાના મોટા આવે, કારણ કે આપણી એ રીત છે કે અમે બધા તમને યાદ કરીએ, કરતાપણું સમજીએ, પોતે અહંકાર ન રાખીએ કે અમે કરીએ છીએ. એટલે આપણે આ કસોટી થોડી ચાલુ કરી છે. પણ તમે બાપા રસ્તો બતાડો, બળ આપો અને આશીર્વાદ આપો કે તમે અહીંયા જ્યારે આવો ત્યારે બિલ્ડિંગ કમ્પ્લીશન સાથે તમારા હાથમાં ચાબી મૂકીએ. હવે આશીર્વાદ આપજો, ખાલી વાહ ના બોલતા. આશીર્વાદ છે, બધું બહુ સારું કર્યું. બધા ભેગા થઈને ધજાઓ લહેરાય છે અને એ સંપૂર્ણ થઈ કહેવાય. બાપા કહ્યું વાહ, કારણ કે ધજાન બધું ચડી ગયું હતું એટલે બાપા કે વાહ. તો અક્ષરાથી સ્વામી કે વાહ કઈ કામ નહીં ચાલે. When he completely open દિલથી બાપાને કહ્યું કે what is going in his mind. એક બાજુ આખું શિખર ચડી ગયું, કળશ ચડી ગયા, ધજા ચડી ગઈ અને આજુબાજુમાં તો તમને આમ ખેદાન મેદાન જ દેખાય. કારણ કે બધી બાજુ તમારે કંઈક ના કંઈક ક્રેનો ચાલતી હોય ને આ ચાલતું હોય ને પેલું ચાલતું હોય ને ત્યાં રૂફટોપ ગાર્ડન્સ છે. એટલે એવું પણ ના કરે કે લેન્ડસ્કેપિંગ છેલ્લે જ્યારે ગમે તેમ કરવું એ કરી નાખશું. એ તમારે પહેલેથી આખું એનું ઇરિગેશન સિસ્ટમ ને આ તેને બધું દોડાવવું પડે. એટલે અમને કોઈને એવું લાગે કે આ છે ને શાંતિથી સારી રીતે જો કરવું હોય ને તો આ નથી જ શક્ય, આ ના થઈ શકે. અક્ષરાર્થ સ્વામી being અક્ષરાર્થ સ્વામી very forthright એ કે બાપા પણ આટલું બધું કામ બાકી છે, મને તો લાગે છે નથી થવાનું. હવે બાપા આ તમે કીધું બહુ અદ્ભુત કીધું, પણ હું હવે મારું અંતરથી તમને કહું છું, મને પોતાને મનાતું નથી કે આ બધું સમયસર પૂરું થાય. મને શંકા જ છે. એટલે તમને જો દેખાતું હોય કે આ પૂરું થવાનું છે તો તમે કહો કે આ પૂરું થશે સંપૂર્ણપણે, કે કઈ બાદ બાકી નહીં. બસ બરાબર પૂરું થશે. તો બાપા અમારામાં પ્રવેશ કરજો અને તમે આવો ત્યારે આપનો રાજીપો મળે. હા, જય સ્વામી બાપા. મને દેખાય છે આ પ્રદેશમાં આવું મંદિર મિરેકલ કોઈની કલ્પનામાં નથી. આ એક ચમત્કાર છે, નવો ઇતિહાસ છે, નવો યુગ છે. મને પોતાને સમજાતું નથી કઈ રીતે બધું ગોઠવાય છે. ભેજું કામ ન કરે, ડેઝર્ટમાં હેવન, ભગવાનની શક્તિ. બાપા આમાં એમ્ફસાઇઝ કરે છે કે ઘણીવાર આપણને લાગે કે મહંત સ્વામી એવું કે મને સમજાતું નથી. એ આપણને સમજાવવા માટે લખે છે, કારણ કે આપણને સમજાતું જ નથી અને આપણને સમજાવવાનું જ નથી. આટલું બધું આપણે કહીએ છીએ ને તોય નહીં સમજાય, કારણ કે આપણને બધાને આપણે પોતે કરતા છે એવું કર્તૃત્વ ભાવ છે. અને મહંત સ્વામી અહીંયા બહુ સ્પષ્ટ લખે છે કે મને સમજાતું નથી આ કઈ રીતે થાય છે. ભેજું કામ ન કરે. એમનું ભેજું તો કામ કરે જ છે, કારણ કે એ પોતે ભેજું નથી વાપરતા, ફેથ જ વાપરે છે. ફેથ ઇઝ હાયર દેન બ્રેઇન, ફેથ ઇઝ હાયર દેન લોજિક, ઇઝ હાયર દેન એવરીથિંગ. ધેટ્સ વોટ મહંત સ્વામી ઇઝ ટ્રાઇંગ ટુ એક્સપ્લેન. કે when your mind stops, when your brain stops, when you stop understanding, that's when the reality unfolds. આ ડેઝર્ટમાં હેવન ચમત્કાર છે અને ભગવાનની શક્તિ છે. ઇફ યુ અન્ડરસ્ટેન્ડ ધીસ કે આ ભગવાનની જ શક્તિ છે અને એકચ્યુઅલી લાઈક આઈ સે આઈ ડોન્ટ નીડ એની પ્રૂફ ઓફ મહંત સ્વામીઝ ડિવિનિટી. એ બોલાવે કે ના બોલાવે, એ બોલે કે ના બોલે, સામે દ્રષ્ટિ કરે કે ના કરે,
This letter is one single proof that God guides, God decides, and God resides in Mahant Swami Maharaj. Right. What inspired you at that moment to write that letter from the heart? બાપા 2020માં જ્યારે કોવિડ હતું ત્યારે નૈનપુરથી આપણે પત્ર લખ્યો હતો મને આબુધાબી મંદિર માટે. જે પત્રમાં આપણે ઘણું બધું લખ્યું હતું કે રાજા રખેવાળ બનશે, આના ડંકા વિશ્વમાં સંભળાશે, છેક ચંદ્ર ઉપરની મંગળ ઉપરની પણ બ્રહ્માંડમાં સંભળાશે. એ બધું બાપા આપણે લખેલું. તો તમને કેવી રીતના પ્રેરણા થઈ કે પત્ર લખવો આબુધાબી મંદિર માટે? Connection with God. But you do something also. What is it so special in you that the world responds to? I want to know. બાપા તમે વિશિષ્ટ છો. તમારામાં એવી વિશિષ્ટતા કઈ છે કે આખું વિશ્વ તમારાથી પ્રેરણા લે છે? તમારી પોતાની ખુદની વિશિષ્ટતા કઈ છે? God.